मित्रों आज अपना जोड़े लेटिन आयु न्यू मॉडल तो हमें घना बदा लोग मैंने कमेंट करता था कि जे ऑइल जो काच आए प्रॉपर रीते देखात नहीं कहवा मतलब में आज काच है ये प्रॉपर रीते क्लीनिंग देखात नहीं तो आना शू शू करवा रहे नॉर्मल है कि हार्ड है अपने एना विषे जाणीशूँ कई रीतनी आम प्रोसेस रहे केटली आइटम खोलवानी रहेशे ए पण आ वीडियो में आपणे 100% जाणीशुं। तो आना मिनिमम जे आठना बोल्ट छे आ जे आठना बोल्ट छे पड़खानी आजूबाजू जे आवे खास मित्रों एक वस्तु ध्यान राखजो आने खोलवानुं नथी। आमां एक ऑइल फिल्टर आवे छे क्याना मतलबमां एकदम नॉर्मल भाग छे यार आमां जो घणी वार खोलती वखत जो नॉर्मल रीते पण थोड़ूक क्रेक थी जाए तो पण डेमेज थी जाए तो आखू पड़खू नवं नाखवानुं थतुं होय छे। एटले खास एक वस्तु आ वीडियो में हूँ एटले तमने एकदम रिक्वेस्ट करीने समझावुं छुं कि आ काच खोलती वखत घणा बधा लोको वारंवार भूल करता होय छे एटला माटे मारे वारंवार रिपीट करवुं पड़े छे कि आ काच माटे साफ करवा माटे आ जे वस्तु छे कोई दिवस खोलवानुं रहेतुं नथी। आ जो एकवार खुली गई अने प्रॉपर रीते जो फिटिंग ना थई तो अहींथी ऑइल पण लीकेज थशे पछी घणा बधा खर्चा पण थशे घणा बधा प्रश्नो थशे। तो आपणे सौथी पहेला जोई लईए कि कया कया बोल्ट आमां कम्पलसरी खोलवाना रहेशे। एक अहीं साइडमां आपेलो छे एना पछी एक नीचे एक अहीं आगळ एक अहीं आगळ एक अहीं आगळ एक अहीं अने बे क्लचवाळा ऊपरना पछी एना पछी जे आ किकनो अहीं आगळ आवेलो छे ए बोल्ट आपणे खोलवानो रहेशे अने एकदम ईजी बार काढवानुं रहेशे कि आमां जे आनुं जे लॉक आवे छे कोई एंजिनमां कोई जगह पड़ी ना जाय एना माटे धीमे धीमे ने पड़खू आपणे बारनी साइड खोलवानुं रहेशे। तो आपणे आ प्रॉपर रीते पड़खू खोली दईए पछे जे आ कीक छे आपणे बारनी साइड धीरे धीरे नॉर्मल रीते आ रीते वर्कआउट करीने खोलवानी रहेशे। पछी एक डिसमिसनो लाग लई लेवानो खास ध्यान राखवानो कि अहींनी जे ऑइल सील छे एना पर डेमेज ना थाय एना माटे तो आने नॉर्मल रीते आपणे आ रीते खेंची पछी जे कीक छे आपणे साइडमां मूकी દઈશું। पछी आमां जे एक बोल्ट बाकी छे आपणे खोली लेशुं एना पछी पड़खू बहार काढी लेशुं। पछी एक वस्तु खास ध्यान राखवानुं मित्रों जे क्लचनुं सेटिंग छे ने ए प्रोपर रीते आ रीते राखवानुं एटले जे रीते हतुं ने एनी रीते सेटिंग थई जशे तमारे क्यांना मतलबमां सेटिंग करवानुं नहीं रहे। पछी नीचेनी साइड जे कोई पण टोकर मूक्या पछी एक पत्थर मूकी देशुं એટલે શું છે જે એન્જિન ઓઇલ છે કેવાના મતલબમાં જે ટોકરમાં જ નીચે પડે જે મેઇન સ્ટેની બાજુમાં ઓછું પડે હવે જેનું કિકનું જે કેવાના મતલબમાં જે પડખું છે આપણે નોર્મલ રીતે बारनी तरफ प्रेस करवानुं रहेशे एकदम ईजी। हवे खास वस्तु एक ध्यान राखवानुं रहेशे कि ज्यारे केकनुं जे आ पड़खुं बहार निकळी गया पछी एमां एक वायसल आवे छे जे आनुं आवे छे ए घणी वार अंदर पड़ी जतुं होय छे एटले खास ए ध्यान राखवानुं रहेशे। तो आ रीते जे काच छाप करवा माटे हवे जे आनो काच छे ए अहींया आगळ आवशे तो आपणे एने प्रोपर रीते क्लीनिंग करी नाखशुं। हवे आ जे भाग छे अंदरनो छे तो आ रीते वर्कआउट करवानुं रहेशे। तो आपणे पहेला प्रोपर रीते एकदम क्लीनिंग अने आ जे पड़खुं छे एने कम्प्लीट क्लीनिंग करी नाखशुं। હવે જે કાચ છે આપણે પ્રોપર રીતે ક્લિનિંગ કરી નાખ્યું છે અંદર પેટ્રોલ નાખીને
તે પેટ્રોલ નાખશું એટલે એમાં જે કહેવાના મતલબમાં ડસ્ટ કે કોઈ ચિકાસ હશે એ પ્રોપર રીતે એકદમ ક્લિનિંગ થઈ જશે. તો આપણે જે એન્જિન ઓઇલ જોવામાં થોડું ઇઝી, તે કહેવાના મતલબમાં પહેલાં એકદમ દેખાતું નહોતું, જુઓ અત્યારે મિત્રો જુઓ કાચ કેટલો ક્લિનિંગ થઈ ગયો છે. હવે આમાં જે પણ આપણે એન્જિન ઓઇલ નાખશું એનું લેવલ કેટલું છે એ પણ આપણે એકદમ ઇઝી જોઈ શકશું. હવે જે આપણે પડખું ફિટિંગ કરવાનું છે તો એના માટે શું શું વસ્તુની ખાસ ધ્યાન રાખવાની રહેશે એ પણ આપણે વિડીયોમાં ખાસ જોઈ લઈએ. તો સૌથી પહેલાં જે ઓઇલ પંપ ચક્કર આવે છે એ અહીંયા આગળ છે, કહેવાના મતલબમાં આ જે ઓઇલ પંપ ચક્કર છે એ કહેવાના મતલબમાં કમ્પ્લીટ 0 થી 0 એના જે ઘીસી છે પોઈન્ટ કે જે દોતા એમાં પ્રોપર રીતે ફિટિંગ હોવું જોઈએ. એના પછી જે વાત કરીએ તો કે જે આ જે પુશ, અહીંયા જે એક પુશ બટન છે કહેવાના મતલબમાં જે એન્જિનનું ઓઇલ છે વર્કઆઉટ અહીંથી થતું હોય છે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે નીચે પડી નથી ગયું. એના પછી આપણે જે નેક્સ્ટ ટાઈમમાં જોઈશું કે જે આ કિકની જે સ્પ્રિંગ આવે છે એમાં ખાસ ધ્યાન રાખવાનું રહેતું હોય છે કે ઘણીવાર આપણે જે પડખું બહારની તરફ ખોલવાની કોશિશ કરતા હોય ત્યારે આ કિક સટકી જતી હોય છે, તો કિકમાં ખાસ શું ધ્યાન રાખવાનું છે એ પણ આપણે જોઈ લઈશું. અહીંયા આગળ જે એનો પોઈન્ટ છે કમ્પ્લીટ પ્રોપર રીતે ફિટિંગ હોવો જોઈએ, આ જે ગોળ આકાર છે ને, અને નીચેનો જે પોઈન્ટ છે આ જે ઠીછીવાળો એ જે આ નોર્મલ જે ઠીચી આપી છે ને કહેવાના મતલબમાં અહીંયા આગળની એ પ્રોપર રીતે એકદમ ક્લિનિંગ કે 0 થી 0 હોવી જોઈએ. તો એનાથી શું છે પ્રોપર રીતે જે કિક છે એ વર્કઆઉટ કરશે, કિકમાં કોઈ ઇસ્યુ નહીં થાય. તો સૌથી પહેલાં આપણે આમાં જો હાલમાં મારા જોડે કહેવાના મતલબમાં પેકિંગ નથી નવું નાખતો પણ આને પ્રોપર રીતે ટ્યુબ મારી દઈશું આના પેકિંગમાં. તો આના પર આપણે પ્રોપર રીતે કહેવાના મતલબમાં પેકિંગ આમનામ જ રહેવા દેવાનું છે અને પ્રોપર રીતે આપણે એકદમ જે એની ટ્યુબ આવશે એ પ્રોપર રીતે આપણે લગાવી દઈશું કે એન્જિન ઓઇલ લીકેજ ના થાય એ માટે. તો આપણે સૌથી પહેલાં તો આને ટ્યુબ લગાવી દઈશું. હવે આને આપણે પ્રોપર રીતે બધી જગ્યાએ પહેલાં તો સૌથી પહેલાં ટ્યુબ લગાવી દઈશું. જે આ મક્ખી લગાવવાની છે ખાસ ધ્યાન રાખજો કે આ મક્ખી આ ભાગ છે અંદરની સાઈડ આવશે અહીંયા આગળ, બરાબર છે? તો આ વસ્તુ લગાવવાનું ભૂલ ના થાય એ માટે હું ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે આ વસ્તુ અહીંયા આગળ આવશે. હવે જે નીચેનો ભાગ છે આટલીથી માંડીને આટલા સુધી નીચેનો ભાગ આવશે એટલે એમાં પ્રોપર રીતે ટ્યુબ લગાવવાની, ઉપરના ભાગમાં થોડી ઓછી હશે તો પણ ચાલી જશે. હવે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આ હોલ છે, આ જે હોલ છે એ એન્જિનનું જે કહેવાના મતલબમાં ઓઇલ જે લુબ્રિકેશન કરે છે એનો હોલ છે. તો ખાસ ધ્યાન રાખજો કે આમાં ભૂલથી પણ જે તમારી કહેવાના મતલબમાં આ વસ્તુ અંદર ના જવી જોઈએ, બહાર રહેવી જોઈએ, આમાં ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો એની આજુબાજુથી નોર્મલ રીતે આપણે પ્રેસ કરીને લેશું.
એના પછી એક બીજો એક હોલ અહીંયા આગળ છે, આ પણ ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે એમાંથી ઓઇલ વર્કઆઉટ કરશે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખીને અંદર મૂકી દેવું પડખું ફિટિંગ કરાય પહેલાં. પછી એના પછી અંદરની સાઈડ થોડું નોર્મલ રીતે આપણે અહીંયા પણ ટ્યુબ મારી દઈશું કે લીકેજ ના થાય એ માટે, કે જે આપણે પેકિંગ છે એ નાખ્યું નથી એટલા માટે. કે આ શું, આજે હું ફ્રી હતો એટલે આને ગેરેજ ખોલેલું છે ને એટલા માટે. ખાસ ધ્યાન રાખવાનું કે પેકિંગના નીચે થોડું ઘણું પણ ઓઇલ આવી ગયું હોય તો ત્યાં પ્રોપર રીતે એના રીતે પ્રેસ કરી કમ્પ્લીટ થોડું ઊંચું કરી લેવાનું અને એ રીતે કમ્પ્લીટ ક્લોઝ કરી દેવાનું. ક્યારે મતલબમાં શું છે, આમાં થોડી ઘણી એર આટલામાં રહી જશે તો 100-100% એન્જિન ઓઇલ લીકેજ થવાના ચાન્સીસ રહેશે. ખાસ ધ્યાન રાખવાનું, આપણે બધી જગ્યાએ ટ્યુબ લગાવી દીધી છે, એક આ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે, એક આ ચક્કરનું ધ્યાન રાખવાનું રહેશે અને એક જે કિકની સ્પ્રિંગ ખાસ એ ધ્યાન રાખવાની રહેશે. તો હવે આપણે આને પ્રોપર રીતે ફિટિંગ પાછું જેમ હતું એ રીતે કરી લઈશું, કે જે આપણે આમાં કાચનું કામ હતું, આપણે જે કાચ માટે ખોલ્યું હતું કાચ કમ્પ્લીટ પ્રોપર રીતે ક્લિનિંગ કરી નાખ્યું છે. તો આને આપણે ફિટિંગ કરી લઈશું. આ વસ્તુ ખાસ જોઈ લેવાનું કે આ પ્લેન ના હોય બહાર, એક આ વસ્તુ જોઈ લેવાની, એના પછી આ ચેક કરવાનું રહેશે. મિત્રો વિડીયો થોડો મોટો થશે પણ એકદમ 100-100% આમાં માહિતી રહી જશે. હવે ખાસ ધ્યાન રાખવાનું, આ થોડું નોર્મલ રીતે આ બાજુ વાંકવું કરવાનું રહેશે એટલે ફિટિંગમાં એકદમ ઇઝી આવી જશે. આ રીતે ધીમે ધીમે કરીને પ્રેસ કરવાનું રહેશે, એકદમ ઇઝી, કે કોઈ વસ્તુ અંદરથી હલી ના જાય કે પડી ના જાય એ માટે. એના પછી આ રીતે ફટકો મારી દેવાનો એક નોર્મલ, એટલે અહીંયા જે એનું જે કહેવાના મતલબમાં ટ્યુબ કે પેકિંગ હતું એ પ્રોપર રીતે વર્કઆઉટ કરે. પછી બીજો પ્રશ્ન કે જે કિક ફિટિંગ કર્યા પહેલાં આ જે વસ્તુથી વર્કઆઉટ કરીને જોઈ લેવાનું કે એકવાર આ પડખું આગળ પાછળ થાય છે કે નથી થતું. ઘણીવાર શું થાય છે કે આ સ્પ્રિંગ પડી જતી હોય લગાવતી વખત, તો આ જે પડખું છે વર્કઆઉટ નહીં કરે. તો જોઈ લો મિત્રો, જોજો ખાસ ધ્યાનથી જોજો, એ શું છે, આ પ્લસ માઇનસ થશે એટલે ક્યારે મતલબમાં ઊંચા નીચું પડખું થશે. અહીંયા આ ટ્યુબ પર ખાસ ધ્યાન રાખજો, વર્કઆઉટ કરશે. જો આ ઊંચા નીચું પડખું થશે એટલે સમજી લેવાનું પ્રોપર રીતે ફિટિંગ થઈ ગયું છે. હવે આને આપણે પ્રોપર રીતે બોલ્ટ છે એ વારા પરથી ફિટિંગ કરી લઈએ.
હવે આ રીતે પ્રોપર બોલ્ટ આપણે કેવાના મતલબમાં લગાવી દેવાના રહેશે, બે ઉપર, બે આ સાઈડ, બે નીચેની સાઈડ અને બે આ સાઈડ. ઓકે, તો આને પહેલાં આઠના ટીથી પ્રોપર રીતે આપણે ફિટિંગ કરી લેશું. એકદમ નોર્મલ ફિટિંગ કરવાના રહેશે પહેલાં, જ્યાં સુધી બધા બોલ્ટ પ્રોપર રીતે ફિટિંગ ના થઈ જાય ત્યાં સુધી. હવે પ્રોપર રીતે આપણે એકદમ ટાઈટ કરી દઈશું, કહેવાનો મતલબ બધા બોલ્ટ લાગી ગયા પછી. હવે આપણે અંદર એન્જિન ઓઇલ નાખીને ચેક કરી દઈશું કે કાચમાં કઈ રીતે દેખાય છે એ પણ આપણે જાણી દઈશું. પડખું પ્રોપર રીતે કેવાના મતલબમાં ફિટિંગ થઈ ગયું છે. કેક આપણે કેવાના મતલબમાં ખાલી ટચ કરી છે અને મિનિમમ 15 મિનિટ સુધી કેવાના મતલબમાં સુકાવા દઈશું આપણે. હવે ખાસ એ વસ્તુ જોઈ લઈશું કે કેક નીચેને નીચે નથી રહેતી ને, તો એના માટે આપણે અંદર એન્જિન ઓઇલ નથી નાખ્યું, પણ ખાલી 1 સેકન્ડ માટે, ઓનલી ફોર 1 સેકન્ડ માટે ખાલી ચાલુ કરીને જોઈ લઈશું કે શું થાય છે. કમ્પ્લીટ વર્કઆઉટ, બાકી કોઈ અવાજ તો નથી આવતો ને. મિત્રો, કોઈ પણ અવાજ નથી, પ્રોપર રીતે કેક વર્કઆઉટ કરીને પાછી આવી જાય છે, એટલે આને શાંતિથી સુકાવા દઈએ. એના પછી આપણે જે એન્જિન ઓઇલ નાખવાનું છે તો એ પ્રોપર રીતે 15 મિનિટ પછી આપણે અંદર એન્જિન ઓઇલ નાખીને ચેક કરીશું. હવે જે એન્જિન ઓઇલ છે આપણે અંદર નાખી દઈશું. હાલમાં આપણા જોડે સર સુપર 40 કરીને ઓઇલ પડ્યું છે, એની MRP છે 385 રૂપિયા એની MRP છે. તો આપણે એન્જિન ઓઇલ અંદર નાખી દઈશું. આમાં પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે એન્જિન ઓઇલ બોલ્ટ છે પ્રોપર રીતે ફિટિંગ થઈ ગયો છે ને. ઓકે, એના પછી આપણે અંદર એન્જિન ઓઇલ નાખી દઈશું. જે કાચ છે એ કમ્પ્લીટ ક્લિનિંગ રીતે દેખાય છે, અંદર એન્જિન ઓઇલ બિલકુલ આપણે દેખાતું નથી, બરાબર છે. હવે જે રીતે આપણે પ્રોપર રીતે ગાડી ધીરે ધીરે કરીને સીધી કરશું, કહેવાના મતલબમાં સાઈડ સ્ટેન્ડ ઉપર છે, ડબલ સ્ટેન્ડ ઉપર કરશું, એટલે આપણે પ્રોપર રીતે એન્જિન ઓઇલ અંદર દેખાશે કે કેટલું લેવર છે કે નહીં. જો ધીરે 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 કરતાં આપણે કાચને ઉપરની તરફ લાવશું એટલે લેવર પ્રોપર રીતે એકદમ અંદર વર્કઆઉટ કરતું દેખાશે. તો મિત્રો, એન્જિન ઓઇલમાં પ્રોસેસ આ રીતે રહેશે, કાચમાં કમ્પ્લીટ ક્લિનિંગ કરવામાં. અને એવું કોઈ પણ લાગે બજાજની ગાડીમાં તો કમેન્ટ બોક્સમાં જણાવો.